નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે નવા અભ્યાસક્રમ પ્રમાણે ધોરણ 8 વિષય વિજ્ઞાન ચેપ્ટર 11ની સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમામ વિષયની માહિતી તમને મળતી રહે. તો ચાલો શરૂ કરીએ. ચેપ્ટર 11, વિદ્યુત પ્રવાહની ચુંબક રાસાયણિક અસરો. પ્રશ્ન 1, ખાલી જગ્યા પૂરો. પેલું, વિદ્યુતનું વર્ણન કરતા મોટા ભાગના પ્રવાહીઓ એ ખાલી જગ્યા અને ખાલી જગ્યાના દ્રાવણો હોય છે. તો જવાબ આવશે એસિડ, બેઝ અને ક્ષાર. બીજું, કોઈ દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવાને કારણે ખાલી જગ્યા અસર ઉત્પન્ન થાય છે. તો જવાબ આવશે રાસાયણિક. ત્રીજું, જો કોપર સલ્ફેટના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો કોપર એ બેટરીના ખાલી જગ્યા છેડા સાથે જોડેલી પ્લેટ પર જમા થાય છે. તો જવાબ આવશે ઋણ. ચોથું, વિદ્યુત પ્રવાહ દ્વારા કોઈ પદાર્થ પર જરૂરી ધાતુનું પડ ચડાવવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે ઇલેક્ટ્રોપ્લેટિંગ. પ્રશ્ન 2, જ્યારે કોઈ ટેસ્ટરના મુક્ત છેડાઓને કોઈ દ્રાવણમાં ડૂબાડવામાં આવે છે ત્યારે ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે, શું તમે તેનું કારણ સમજાવી શકો? જવાબ આવશે હા. આપેલું દ્રાવણ એ વિદ્યુતનું વહન કરે છે. વિદ્યુત દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાથી ટેસ્ટરનો પરિપથ પૂર્ણ થાય છે. વિદ્યુત પ્રવાહ ટેસ્ટરમાંથી પસાર થાય છે ત્યારે ચુંબકીય અસર ઉપજાવે છે, જેના કારણે ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે. આગળ વધતા પહેલા, અમારી એક એપ્લિકેશન છે વેદ ડિજિટલ એજ્યુકેશન, જેને ગૂગલ પ્લે સ્ટોર પરથી ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ કર્યા બાદ ઓપન બટન પર ક્લિક કરવાથી આ ટાઈપનું મેનુ ઓપન થશે, જ્યાં તમારો મોબાઈલ નંબર એન્ટર કરો. ત્યારબાદ સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાથી 4 અંકનો ઓટીપી આવશે અને એન્ટર કર્યા બાદ તમારું લોગિન થઈ જશે. ત્યારબાદ અહીં આ જ પ્રકારનું પેજ ઓપન થશે, જેમાં એકમ કસોટી પ્રમાણેના એક્ઝામ પેપર્સ, એ ઉપરાંત યુટ્યુબ વિડીયોઝ પર ક્લિક કરવાથી જે તે ધોરણના પ્રકરણ વાઇઝ સોલ્યુશન મળી રહેશે, જેમાં પાઠની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, તમામ વિડીયો મળી રહેશે. આ પ્રકારની તમામ માહિતી તમારા મિત્રો કે સગા સંબંધીઓને શેર કરો. તો ચાલો આગળ વધીએ. પ્રશ્ન 3, એવા 3 પ્રવાહીઓના નામ આપો જેમનું પરીક્ષણ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કરવાથી ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવી શકે. જવાબ આવશે પેલું નળનું પાણી, બીજું લીંબુનું પાણી, ત્રીજું વિનેગર. પ્રશ્ન 4, આકૃતિમાં દર્શાવેલ વ્યવસ્થામાં બલ્બ પ્રકાશિત થતો નથી તે માટે શક્ય કારણોની યાદી બનાવો અને તમારો ઉત્તર સમજાવો. જવાબ આવશે આકૃતિમાં દર્શાવેલ વ્યવસ્થામાં બલ્બ પ્રકાશિત થતો નથી તે માટેના શક્ય કારણો આ મુજબ હોઈ શકે. પહેલું કારણ, જોડાણ ક્યાંકથી ઢીલું હોય. બીજું, બલ્બ ઉડી ગયો હોય. ત્રીજું, સેલ ઉડી ગયો હોય. અને ચોથું છે, દ્રાવણ વિદ્યુતનું અવાહક હોય. પ્રશ્ન 5, બે પ્રવાહીઓ એ અને બી ના વિદ્યુત વહનની તપાસ કરવા માટે એક ટેસ્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો. એવું જોવા મળ્યું કે ટેસ્ટરનો બલ્બ પ્રવાહી એ માટે તેજસ્વી રીતે પ્રકાશિત થાય છે, જ્યારે પ્રવાહી બી માટે ઘણો ઝાંખો પ્રકાશિત થાય છે. તમે તારણ કાઢી શકો કે? તો જવાબ આવશે એ. પ્રવાહી એ એ પ્રવાહી બી કરતાં વધારે સારું વાહક છે. પ્રશ્ન 6, શું શુદ્ધ પાણી વિદ્યુતનું વહન કરે છે? જો નહીં તો તેને વાહક બનાવવા માટે આપણે શું કરી શકીએ? ઉત્તર આવશે ના. શુદ્ધ પાણી વિદ્યુતનું વહન કરતું નથી. તેને વાહક બનાવવા માટે તેમાં મીઠું, એસિડ કે આલ્કલી ઉમેરી શકાય. પ્રશ્ન 7, આગ લાગતી વખતે ફાયરમેન પાણીની નળીઓનો ઉપયોગ કરતા પહેલા તે વિસ્તારના મુખ્ય વિદ્યુત પુરવઠાને બંધ કરી દે છે, તેવું આવું કેમ કરે છે? સમજાવો. જવાબ આવશે સમુદ્રના પાણી નિસ્યંદિત પાણી ન હોવાથી વિદ્યુતનું વાહક છે. ફાયરમેન પાણીની નળીઓનો ઉપયોગ કરતા પહેલા તે વિસ્તારના મુખ્ય વિદ્યુત પુરવઠાને જો ચાલુ રાખે તો પાણી મારફતે વિદ્યુતનું વહન થવાથી ઇલેક્ટ્રિક શોક લાગવાની શક્યતા છે, જે ફાયરમેન માટે પ્રાણઘાતક સાબિત થઈ શકે છે.
પ્રશ્ન 8. દરિયાઈ વિસ્તારમાં રહેનારો એક બાળક પોતાના ટેસ્ટરથી પીવાના પાણી અને સમુદ્રના પાણીનું પરીક્ષણ કરે છે. તે જુએ છે કે સમુદ્રના પાણી માટે ચુંબકીય સોય વધારે ચલિત થાય છે. શું તમે તેનું કારણ સમજાવી શકો? તો જવાબ આવશે, સમુદ્રના પાણીમાં પીવાના પાણી કરતાં વધુ પ્રમાણમાં ક્ષારો અને ખનિજ દ્રવ્યો હોય છે. તેથી સમુદ્રનું પાણી પીવાના પાણી કરતાં વિદ્યુતનું વધારે વાહક છે. પરિણામે સમુદ્રના પાણીમાંથી પીવાના પાણી કરતાં વધુ મૂલ્યનો વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. તેથી ચુંબકીય સોય વધારે ચલિત થાય છે. પ્રશ્ન 9. શું ધોધમાર વરસાદના સમયે કોઈ ઇલેક્ટ્રિશિયન માટે બહાર મુખ્ય લાઇનની મરામત કરવાનું શું સુરક્ષિત હોય છે તે સમજાવો. જવાબ આવશે, ના, વરસાદનું પાણી એ નિસ્યંદિત પાણી છે, પણ જ્યારે તે વાતાવરણમાંથી પસાર થઈને જમીન પર આવે છે ત્યારે તેમાં ઘણા ક્ષારો, ધૂળના રજકણો અને પ્રદૂષકો ભળે છે. પરિણામે તે વિદ્યુતનું સારું વાહક બને છે. હવે ધોધમાર વરસાદના સમયે જો ઇલેક્ટ્રિશિયન બહાર મુખ્ય લાઇનનું રિપેરિંગ કામ કરે તો તેને ઇલેક્ટ્રિક શોક લાગવાની શક્યતા છે, જે તેના માટે પ્રાણઘાતક સાબિત થઈ શકે છે. પ્રશ્ન 10. પહેલીએ સાંભળ્યું હતું કે વરસાદી પાણી એટલું જ શુદ્ધ હોય છે કે જેટલું નિસ્યંદિત પાણી. તેથી તેણે એક સ્વચ્છ કાચના ગ્લાસમાં થોડું વરસાદી પાણી એકત્રિત કરીને ટેસ્ટરથી તેનું પરીક્ષણ કર્યું. તેણીને તે જોઈને આશ્ચર્ય થયું કે ચુંબકીય સોય કોણા વર્તન દર્શાવે છે. તેનું કારણ કયું હોઈ શકે? જવાબ આવશે, વરસાદનું પાણી જ્યારે વાતાવરણમાંથી પસાર થઈને જમીન પર આવે છે ત્યારે તેમાં ઘણા ક્ષારો, ધૂળના રજકણો અને પ્રદૂષકો ભળે છે. પરિણામે તે વિદ્યુતનું સારું વાહક બને છે. તેથી ટેસ્ટર વડે તેના પરીક્ષણ દરમિયાન ચુંબકીય સોય કોણા વર્તન દર્શાવે છે. પ્રશ્ન 11. તમારી આસપાસ ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી વસ્તુઓની યાદી તૈયાર કરો. જેનો જવાબ છે, ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી વસ્તુઓ: પહેલું, કારના અમુક ભાગો; બીજું, બાથરૂમના નળ; ત્રીજું, રસોડામાં વપરાતા ગેસ બર્નર અથવા તો ચમચા; ચોથું, સાયકલના હેન્ડલ; પૈડાઓની રિંગ; પાંચમું, કેટલાક આભૂષણો; છઠ્ઠું, ટીનના ડબ્બા; સાતમું, પુલ બનાવવા માટે વપરાતા ગર્ડર. પ્રશ્ન 12. જે પ્રક્રિયા તમે આ પ્રવૃત્તિ 11.7 જોઈ હતી તે કોપરના શુદ્ધિકરણ માટે ઉપયોગમાં લેવાય છે. એક પાતળી શુદ્ધ કોપરની પ્લેટ અને એક અશુદ્ધ કોપરનો સળિયો ઇલેક્ટ્રોડ્સ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. અશુદ્ધ સળિયા પરથી કોપર પાતળી કોપરની પ્લેટ તરફ જતું દેખાય છે. કયો ઇલેક્ટ્રોડ બેટરીના ઢન છેડા સાથે જોડેલો હોવો જોઈએ અને શા માટે? જવાબ આવશે, અશુદ્ધનો કોપરનો સળિયો બેટરીના ધન ધ્રુવ સાથે જોડવો જોઈએ અને પાતળી શુદ્ધ કોપરની પ્લેટ બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડવી જોઈએ. આ રીતે જોડાણ કરવાથી જ્યારે કોપર સલ્ફેટમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તેનું વિભાજન થવાથી કોપરના ધન આયનો અને સલ્ફેટના ઋણ આયનો બને છે. આ કોપરના ધન આયનો બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડેલ પાતળી શુદ્ધ કોપરની પ્લે બેટરી પર જમા થાય છે. સાથે સાથે અશુદ્ધ કોપરના સળિયા પરથી સમાન માત્રામાં કોપર દ્રાવણમાં ભળે છે. આમ કોપર સલ્ફેટના દ્રાવણમાંથી જેટલી માત્રામાં કોપરની પાતળી શુદ્ધ પ્લેટ પર જમા થાય છે તેટલી જ માત્રામાં કોપર અશુદ્ધ સળિયા પરથી દ્રાવણમાં આવે છે. આનો અર્થ એ થયો કે કોપર એક અશુદ્ધ ઇલેક્ટ્રોડ પરથી બીજા શુદ્ધ પર સ્થાનાંતરિત થાય છે અને કોપર સલ્ફેટના દ્રાવણની સાંદ્રતા જળવાઈ રહે છે. આ રીતે અશુદ્ધ સળિયાનું શુદ્ધિકરણ થાય છે. થેન્ક યુ.